ઉપવાસમાં ખાઈ શકાય તે માટે આજે આપણે ફરાળી કઢી બનાવીશું। એ માટે મેં અડધો કપ દહીં લીધું છે, એને હું બરાબર ફેંટી લઉં છું। પછી હવે એમાં અડધો કપ રાજગરાનો લોટ એડ કરી દેવાનો છે અને ગાંઠા ન રહે એ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે। દહીં અને લોટ બરાબર મિક્સ થઈ જાય પછી એમાં 3 કપ પાણી એડ કરવાનું છે અને ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું છે। એકદમ ગાંઠા ન રહે એ રીતે બેટર તૈયાર કરી લેવાનું છે। જો તમને એવું લાગે કે વધારે ગાંઠા રહી ગયા છે તો બ્લેન્ડર ફેરવી દેજો, જેથી એકદમ સ્મૂથ બેટર રેડી થઈ જશે। હવે આપણું બેટર એકદમ રેડી છે, તો હવે હું એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઉં છું। હું અહીંયા અત્યારે લાલ મરચું પાવડર એડ નથી કરતી। જો તમારે લાલ મરચું પાવડર એડ કરવું હોય તો આ સ્ટેજ ઉપર તમે સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરી શકો છો। હવે એક પેનમાં ઘી કે તેલ ગરમ કરવા મૂકી દઈશું। ઘીમાં કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, માટે મેં અહીંયા ઘી યુઝ કર્યું છે। તમે તેલનો પણ યુઝ કરી શકો છો। હવે 1 ચમચી જીરું, 2 કે 3 લવિંગ, 2 સૂકા લાલ મરચાં, 1 તમાલપત્ર અને થોડા લીમડાના પાન એડ કરી દઈશું। હવે 1 લીલા મરચાંની કટકી અને 2 ચમચી આદું એડ કરી દઈશું। મેં અહીંયા મરચું તીખું લીધું છે, કેમ કે મેં અહીંયા લાલ મરચું પાવડર એડ નથી કર્યો, એટલે કઢીમાં થોડી તીખાશ લાવવા માટે મેં અહીંયા તીખું મરચું યુઝ કર્યું છે। આદું અને મરચાં સરસ ચડી જાય એટલે જ આપણે કઢીનું બેટર તૈયાર કરીને રાખ્યું છે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે ખાંડ કે ગોળ એડ કરી દઈશું અને હવે આપણી કઢી એકદમ ઘટ થાય ત્યાં સુધી આપણે ચડવા દેવાની છે। કઢીને સતત હલાવતા રહેશું। કઢી સરસ હવે ઉકળી ગઈ છે અને ઘટ થવા લાગી છે। તમે જોઈ શકો છો કઢી હવે ઘટ થઈ ગઈ છે। હવે 10 થી 12 મિનિટ માટે કઢી સરસ ઉકળી જાય ત્યાં સુધી આપણે ચડવા દેશું। 10 થી 12 મિનિટ થઈ ગઈ છે અને કઢી સરસ ઉકળી ગઈ છે અને ઘટ થઈ ગઈ છે, તો હવે આપણી કઢી સર્વ કરવા માટે રેડી છે। આપણે ગેસ બંધ કરી દઈશું અને કઢીને આપણે ગરમા ગરમ સર્વ કરશું। તમે એકવાર જરૂરથી વ્રત કે ઉપવાસમાં અથવા રામનવમી નજીક છે તો રામનવમી ઉપર તમે આ રેસીપી ટ્રાય કરજો। રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો।